फाइनली आज मारू पार्सल આવી ગયું છે। તો ચેનલ પર નહી હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો। ફાઇનલી જે મેં એમેઝોન પરથી ઓર્ડર કરેલું છે તો બોક્સને ખોલીએ તે પહેલાં ચેનલને લાઈક કરી દો, શેર કરી દો ને સબસ્ક્રાઈબ કરી દો। ફાઇનલી જે મેં એમેઝોન પરથી ઓર્ડર કરેલું હતું તો મારું પાર્સલ આવી ગયું છે। બોક્સમાં શું છે તો ચાલો હવે આપણે ઓપન કરીએ। બોક્સમાંથી પણ બીજું બોક્સ જોવા મળ્યું। આ છે સેલ્ફી સ્ટિક સાથે બ્લૂટૂથ સેલ્ફી સ્ટિક જેનું નામ છે મોડલ R1 સેલ્ફી સ્ટિક। બીજું શું છે સાથે બિલ પણ આપેલું છે જેની કિંમત કરીબ 190ની આજુબાજુ છે। બીજું શું છે તો અંદર બીજી બુક આપેલી છે। આ ઇન્ટ્રોડક્શન બુક છે જે પૂરી ઇન્ફોર્મેશન આપેલી હોય છે જેની અંદર ઇન્ટ્રોડક્શન બુક કહેવાય જેને જે સેલ્ફી સ્ટિક બુક છે જે ઇન્ટ્રોડક્શન સાથે જેની પૂરી ગાઈડલાઈન આપેલી હોય છે જે યુઝ કરવા માટે। તો ફાઇનલી હવે આપણે બોક્સને ઓપન કરું। જે બોક્સની અંદર શું છે તે અત્યારે કોઈ કોમેન્ટ કે ગેસ કરી શકો છો કેવા કલરની સેલ્ફી સ્ટિક છે। આ છે ટ્રીપોડ બોક્સ જે સેલ્ફી ટ્રીપોડ બોક્સ છે જે 4 કલરમાં પરચેસ કરી શકું છું। મારી પાસે બ્લેક કલરમાં છે। 4 કલરની અંદર બ્લેક, પિંક, વ્હાઇટ, ગ્રીન ડાર્ક। ફાઇનલી મેં બોક્સને ઓપન કરી દીધું છે જેની અંદરથી સેલ્ફી સ્ટિક બહાર કાઢી જોઈ તો જે બ્લેક કલરમાં છે જે બંને બાજુ રોટેટ પણ કરી શકાય છે 36 ડિગ્રી ફ્રન્ટ સાઈડ અને બ્લેક સાઈડ સાથે સ્ટીલની બનાવટ પણ છે જે મજબૂત પણ છે। જો સાથે બ્લૂટૂથ બટન પણ આપેલો છે જે પોતે સેલ્ફી પણ લઈ શકાય સાથે સાથે રેકોર્ડિંગ પણ કરી શકાય જે એક યુટ્યુબર માટે બેસ્ટ કમ્ફર્ટેબલ હોય છે। જે સ્ક્રૂની મદદથી રોટેટ કરી શકાય છે જે ખેંચીને ખુલ્લી કરી શકાય છે। ફાઇનલ તમે જોઈ શકો છો અને બંને બાજુથી રોટેટ કરી શકાય છે અને આવી રીતે સેલ્ફી લઈ શકાય છે। બહુ ખૂબસૂરત ડિઝાઇન કરેલી છે। આ તો ગિમ્બલ જેવું પણ વર્ક કરી શકે છે। સેલ્ફી સ્ટિકની સાથે સાથે ટ્રીપોડ માટે પણ ઉપયોગ કરી શકાય છે। જેવી રીતે ટ્રીપોડ માટે તેનો ઉપયોગ કરવા માટે સરળ બને છે અને સ્ટેન્ડ પર રાખીને રેકોર્ડિંગ કરી શકાય છે। તો આવી રીતના સ્ટેન્ડ પર મૂકીને રેકોર્ડિંગ કરી શકાય છે। રેકોર્ડિંગ કરવા માટે મારા માટે તથા દરેક યુટ્યુબર કન્ટેન્ટ ક્રિએટર માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે। સ્ટેન્ડ પર ગોઠવીને રેકોર્ડિંગ કરવા માટે ખૂબ જ ઉપયોગી છે। વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો।